સેલવાસના રહેઠાણ વિસ્તારમાં જંગલી જાનવર નજરે પડતા વન વિભાગે ચેતવણી જાહેર કરી છે. ફોરેસ્ટ દ્વારા બે પાંજરા મુકાયા. સેલવાસના રહેઠાણ વિસ્તારમાં જંગલી જાનવર નજરે ચડતા વન વિભાગે ચેતવણી જાહેર કરી છે. દાના ફોરેસ્ટ દ્વારા બે પાંજરા મુકાયા છે. પ્રાપ્ત વિગત મુજબ સેલવાસ નારોલી રોડ પર આવેલ સુરેન્દ્રસિંહ પરમારના ઘરની આજુબાજુ કોઈ જંગલી જાનવર આવ્યું હોવાનું જણાતા દાના વન વિભાગ દ્વારા એ કયું જાનવર છે એની તપાસ હાથ ધરાય છે. જાનવરને રાત્રિના સમયે વોચમેન દ્વારા જોવામાં આવ્યું હતું. ગત મંગળવારે મોડી 2 વાગ્યાના સુમારે સુરેન્દ્રસિંહ પરમારના બંગલા નજીક મરઘીને રાખવા માટેનું પાંજરું રખાયું છે, જેમાંથી કોઈક જંગલી જાનવર એક મરઘી ઉઠાવી લઈ ગયો હતો. અવાજ આવતા વોચમેને જગ્યાએ દોડી ગયો હતો. પરમારના બંગલાની બિલકુલ નજીક જાસ અગ્જશીર્ક નામની સોસાયટી આવેલી છે. બીજી તરફ નક્ષત્ર ગાર્ડન અને રિવરફ્રન્ટ આવેલું છે. અમને જાસ એક્ઝોટિકાના જે માલિક છે એમના છોકરા શ્રી ધ્રુવરાજસિંહે ફોન કરેલો હતો કે કોઈ વાઇલ્ડ એનિમલની મૂવમેન્ટ દેખાય છે એમ કરીને. તો રાત્રે 11 વાગ્યા જેવો અમને મેસેજ આવેલો. એમની સાથે પછી અમે એક સ્ટાફ તરત જ ડેપ્યુટ કરી દીધો અને અહીંયા આપણી ઓફિસ પર રેસ્ક્યુ કેજ રાખેલા છે આપણે આવા કોઈ ઇમરજન્સી માટે. તો અહીંયાથી કેજ આપણે રાત્રે જ ત્યાં શિફ્ટ કરીને એના માટે એક મારણ બનાવી મૂકીને, એટલે જીવતું જ મૂકીને, અને એ રીતે મૂક્યું કે એમાં આવી શકે અગર કોઈ વાઇલ્ડ એનિમલ હોય તો. વાઇલ્ડ એનિમલમાં કોઈ એનિમલ હજુ સુધી પારખી શક્યા નથી. ત્યાં વોચમેન એમ કહે છે કે એમણે દીપડા જેવું કંઈક જોયું છે, પણ એનું હજુ કન્ફર્મેશન નથી આપણી પર. ને વન વિભાગે એમના પગલા રૂપે પછી ત્યાં 2 ટીમ બનાવી છે ફોરેસ્ટ સ્ટાફની, ફોરેસ્ટ ગાર્ડની. એ લોકો 12-12 કલાકની ડ્યુટી કરતા છે. 3 સ્ટાફે જ્યાં છે એક્સોટિકાની આસપાસ, સોસાયટીની આસપાસ છે, અને 2 જે ફોરેસ્ટ ગાર્ડ છે નક્ષત્ર વન ગાર્ડન અને પછાડી જે ઉલટન ફળિયા રસ્તો જતો છે એ જગ્યાએ જે નીચે બ્રિજ છે એની આસપાસ, રિંગ રોડની આસપાસ 2 ગાર્ડ પેટ્રોલિંગ કરતા છે. તે સિવાય અમારી ફોરેસ્ટની વિંગમાંથી RFO છે, BCF છે, રાત્રે વચ્ચે વચ્ચે ચેક કરીને આવે છે કે કંઈક કોઈ વન્યજીવનું હલચલ હોય તો તે જોઈ શકાય. અમે ટોટલ 2 પાંજરા ત્યાં હમણાં કોઈ અગર એવું કોઈ વન્યજીવ હોય તો એમ જોઈ શકાય કે એના માટે એક તો એમના પ્રાઇવેટ CCTV કેમેરા છે એ પણ એમના એંગલમાં કેજની સાઈડ પર જ રાખેલા છે હમણાં, અને કોઈ ફૂટેજમાં પણ હજુ સુધી કોઈ એનિમલ દેખાયું નથી. એટલે આનાથી અમે એટલું ફોરેસ્ટ વન વિભાગ તરફથી મેસેજ આપીએ છીએ કે વધારે પેનિક થવાની જરૂર નથી, પણ રાત્રિના સમયે બાળકો તેમજ બાળકો એટેન્ડન્ટ હોય, એમની સાથે કોઈ વડીલો રહે, તે સિવાય કોઈ નાગરિક અંધારાવી જગ્યામાં એકલા ન જાય ઘણા સમય એટલા એરિયા પૂરતો જ. આ પછાડીનો જે જ્યાં એક્સોટિકાની પછાડી નક્ષત્રવન સાઈડના એરિયામાં કોઈ એકલું ન જાય, તેમજ પોતાનો ગાર્બેજ જે છે એમાં કોઈ નોનવેજનું મટીરિયલ ન રાખે, તેમજ એમના સિવાય એમના જે પાલતુ પ્રાણીઓ છે એને ખુલ્લામાં ન રાખે ને અંદર રાખે, એવી સામાન્ય સાવચેતી આપણે લેવાની જરૂરત છે. આ વિસ્તારમાં સવારે અને રાત્રે મોટી સંખ્યામાં લોકો વોક કરવા આવે છે. આ વિસ્તારમાં જંગલ આવેલું છે, જેને લઈ વન વિભાગ દ્વારા સાવચેતીના પગલા રૂપે લોકોને અપીલ કરાય છે કે દમણગંગા નદીના કિનારે વિસ્તાર ઉલટન ફરિયા જાસ એક્ઝોસેટિક વિસ્તારમાં રહેતા તમામ લોકોએ બાળકોને છૂટા મૂકવા નહીં, ઘર હોટલના ખાવા પીવાના કચરો કવર કરી કચરાપેટીમાં નાખવો, અંધારામાં જવાનું ટાળવું, પાલતુ પ્રાણીઓને એકાંત જગ્યાએ જવા દેવા નહીં, વાહન સાવચેતીથી ચલાવવું, શહેરમાં વન્ય પ્રાણીની હલચલ ચાલતી હોય તે બાબતે બાળકોને માર્ગદર્શન આપવું જેવા મુદ્દાઓ લોકો ધ્યાનમાં રાખે. જો કે આ વિસ્તારમાં અગાઉ પણ વન્યજીવ ફરતા હોવાની માહિતીઓ વન વિભાગને મળતી હતી. હાલ એ જાનવર દીપડો છે કે બીજું કોઈ એની તપાસ વન વિભાગની ટીમે હાથ ધરી છે. મુકુલ યાદવ, ZSTV, સેલવાસ. હમ તો સુબહ શામ દોનો ટાઈમ આતે, મોર્નિંગ મેં ભી હમ 5:30 બજે આ જાતે, 5:30 સે લેકે 7:30 બજે તક રહેતે, ઓર શામ કો હમ 6 બજે આતે હૈ, 6 સે 7:30 બજે તક રહેતે, ઓર હમને તો એસા કુછ નહીં દેખા, લેકિન એસા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાલોને બોલા હુઆ, મેને ભી સુના હુઆ હૈ, ઓર એસા ઉન્હોને પૂરે જનતા કો ભી લેટર ભી ઇશ્યુ કિયે હુએ હૈ, ઓર સબ જગહ વોટ્સએપ પે ભી ચલ રહે હૈ, લેકિન સબ લોગો કો સાવધાન રહેના ચાહિયે, એસા કહીં કુછ ભી નહીં, ફિર ભી એહતિયાત બરતની ચાહિયે. ફિર ભી અગર આપકો એસા લગતા હૈ કિસી કોઈ દિખાઈ પડતા હૈ, એસા કોઈ વન જીવ દિખાઈ પડતા હૈ, તો આપ લોગ જાકે વન વિભાગ મેં યા પોલીસ ડિપાર્ટમેન્ટ મેં વહાં જાકે સૂચના દે સકતે હૈ, ઓર એસા તો હૈ નહીં, લેકિન ફિર ભી આપકો કહીં ભી દિખતા હૈ એસા તો સૂચના જરૂર દે.